ચાલો એક્ઝામ્પલ 17 જો y² બરાબર px એ 3 કક્ષાની બહુપદી હોય તો 2 into d by dx y ઘન into d square y dx square બરાબર ખાલી. હવે એના વિકલ્પો આપ્યા છે p dash x plus p triple dash x બીજું p double dash x into p triple dash px into p triple dash x px plus p triple dash x આ એના વિકલ્પો છે. બહુ મહત્વનું છે દીકરાઓ, ખાસ સમજવાનું છે. y² is equal to px. હાલો વિકલન કરો એટલે 2y y1 એટલે કે dy dx ટૂંકમાં. કારણ કે આપણી રકમમાં dy dx લખ્યું છે ને એટલે એ સ્વરૂપે લખ્યું હો દીકરો p dash x. હવે અહીંથી આપણે આગળ એક કિંમત મૂકશું, અહીંથી ફરીથી વિકલન લેશું. y આ dy dx નું નવેસરથી એટલે d square y dx square વત્તા 2 dy dx એમને એમને ઓલું પાછું એટલે કે dy dx નો સ્ક્વેર થઈ જાય. આવું થાય હો, બેયમાં ફેર છે બરાબર p ડેશ છે તો એને ડબલ ડેશ થઈ જાય, આવું થાય. હવે થોડોક જ ફેરફાર, 2y into d square y dx square બરાબર p double dash x minus 2 dy dx નો સ્ક્વેર. આમ તો આપણે જે જોઈ છે ને એ ધીમે ધીમે આવી ગયું. y ઘન dy સ્ક્વેર d સ્ક્વેર y, તો અહીંયા y ઘન એટલે y વર્ગ વડે બંને બાજુ ગુણવા પડે. અહીંયા y વર્ગ વડે ગુણતા જુઓ અહીંથી આપણને ધીમે ધીમે જવાબ મળશે. એટલે 2y ઘન d સ્ક્વેર y dx સ્ક્વેર આવી ગયું ને જે જોતું હતું એ કે હા સર. ચાલો હવે અહીંયા p ડબલ ડેશ x ઇન્ટુ y સ્ક્વેર, અહીંયા y સ્ક્વેર હું અંદર દઈ દઉં છું આવી રીતે, y ઇન્ટુ dy dx આખાનો વર્ગ. આમ તો y સ્ક્વેર છે પણ y ઇન્ટુ dy dx મગજમાં આવી ગયું કે હા સર. ચાલો હવે આપણે અહીંથી કિંમત મૂકવાની છે. અહીંથી ક્લિયર? કઈ કિંમત? y ઇન્ટુ dy dx આ કિંમત. તો હવે y ઇન્ટુ dy dx ની વેલ્યુ p dash x upon 2 એ કિંમત આપણે અહીંયા મૂકશું.
પછી પી ડબલ ડેશ એક્સ અને વાય સ્ક્વેર, વાય સ્ક્વેર ની જગ્યાએ પી એક્સ અહીંયા લખશું અહીંયા. તેથી આપણને મળે 2y ઘન ડી સ્ક્વેર વાય dx વર્ગ બરાબર પી ડબલ ડેશ એક્સ ઇન્ટુ પી એક્સ વત્તા આ કિંમત આપણે અહીંયા મૂકીએ છીએ ત્યાં વર્ગ થાય છે એટલે હું ડાયરેક્ટ વર્ગ લખી નાખું છું. -2 અને એનો વર્ગ એટલે કે પી ડેશ એક્સ અપોન 2 એનો સ્ક્વેર px ઇન્ટુ પી ડબલ ડેશ એક્સ માઇનસ પી ડેશ એક્સ નો વર્ગ છેદમાં 2. બસ જો આ મળી ગયું આપણે જે જોઈ છે એ. હવે આપણે વિકલન કરવાનું. વિકલન કરીએ એટલે અહીંયા 2 આગળ ઇન્ટુ ડીવાય ડીએક્સ વાય ઘન ઇન્ટુ ડી સ્ક્વેર વાય ડીએક્સ સ્ક્વેર જે જોતું હતું એ રેડી. હવે આ એમ નમ આનું વિકલન, એનું વિકલન શું થાય પી ટ્રિપલ ડેશ એક્સ વત્તા આ એમ નમ આનું વિકલન હવે અહીંયા શું થાય તો કે 2 આગળ આવે, આ ઘાત આગળ આવે પી ડેશ એક્સ અને વળી પાછું એનું નવેસર ચેઇન રૂલ છે છેદમાં 2 આ 2 ઉડી જશે તો પછી આ કિંમત અને આ કિંમત દૂર થઈ જાય. જુઓ જુઓ બે સરખી છે દૂર થઈ જાય. તેથી 2 dy dx અહીંયા ભૂલથી d by dx હોય, dy dx ના હોય હો, અહીંયા y ના હોય. 2 d by dx y ઘન ઇન્ટુ ડી સ્ક્વેર વાય ડીએક્સ સ્ક્વેર બરાબર પી એક્સ ઇન્ટુ પી ટ્રિપલ ડેશ એક્સ મળે. આપણો વિકલ્પ જુઓ સી વિકલ્પ શું કહે છે કાર્ય પી એક્સ ઇન્ટુ પી ડબલ ડેશ. સ્ક્રીનશોટ લઈ લ્યો દીકરાઓ ફટાફટ. હવે 18મો દાખલો. જો રૂટ એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર બરાબર a ઇન્ટુ ટેન ઇનવર્સ y upon x a greater than 0 તો y ડબલ ડેશ 0 બરાબર ખાલી જગ્યા એના 4 વિકલ્પો એ એના 4 વિકલ્પો હું ત્યાં જ લખી નાખું. a ઇન્ટુ ઈ રેસ ટુ -π/2 b -2 upon a e raised to -π/2 a e raised to
y/2 અને ડી 0. બહુ મહત્વનું છે દીકરાઓ, ફટાફટ જુઓ, એકદમ સરળ. ચાલો દીકરા, શું થયું ખબર? રકમ છે √x² + y² એ e⁻tan−1 y/x. હવે બંને બાજુ વિકલન જ લઈ લીધું એટલે 1/2 √x² + y². આનો થાય 2x + 2y dy/dx અથવા તો y'. હવે આ જમણી બાજુ આવું થાય e⁻tan−1 એમ નમો દીકરાઓ y/x. હવે tan−1 નું શું થાય? 1/1 અને ઢાઈકું તો એનું નવેસર, એટલે કે y ના છેદમાં x નું નવેસર, છેદ એમનમ અંશનું વિકલન, માઇનસ અંશ એમનમ છેદનું વિકલન, છેદમાં છેદનો વર્ગ, આવું થાય. થોડુંક સાદું રૂપ હવે જરૂરી છે. આની અંદરથી 2 સામાન્ય નીકળી, આ 2 સાથે ઉડી જાય એટલે આટલું જ વધે, x + y છેદમાં √x² + y². હવે આટલાની જગ્યાએ આપણે શું મૂકી શકીએ? તો કે રકમ. હાલો હાલો, શું થાય? તો કે √x² + y². અહીંયા લસા લઈ લ્યો એટલે આવું થાય x² + y² ઇન્ટુ xy' - y/x². હવે આ બેયનો છેદ ઉડશે એટલે છેદમાં વર્ગમૂળ વાળું પદ આવું વધશે, એટલે બે બાજુથી એ પણ ઉડી જશે. ન સમજાય તો અહીંયા છેદમાં છે એને અહીંયા ગુણી નાખો, પછી આની સાથે ઉડાડ નાખો એટલે આ ત્રણેય પદ દૂર થશે. આ ત્રણેય પદ દૂર થશે. પછી આ x² દૂર થશે. વધશે શું ખબર? ખાલી આટલું જ વધશે, x + y' = xy' - y. હવે y ને આ તરફ લાવો, અને આ તરફ લાવો, xy' - y' = x + y. આમાંથી y' સામાન્ય લઈ લ્યો એટલે આવું મળ્યું x + y/x - y, આવું મળે છે. બસ હવે વિકલન લઈ લ્યો. શું લેવાનું ભાઈ? વિકલન. છેદ એમને એમ અંશનું વિકલન, માઇનસ અંશ એમનેમ છેદનું વિકલન, એટલે ડબલ ડેશ મળે. આપણે ડબલ ડેશ ની જરૂર છે. છેદ એમને અંશનું વિકલન, માઇનસ અંશ એમને છેદનું વિકલન, છેદમાં છેદનો વર્ગ. ઉપરના કાઉન્સ છોડો ને એટલે ઘણું બધું દૂર થઈ જાય. જુઓ, xy xy' - y, yy' - x, xy' - y,
છેદમાં x માઇનસ વાય એનો વર્ગ. હવે ઉપરથી ઘણું બધું દૂર થયું. શું મળ્યું ખબર? આ એક વાય એક્સ વાય ડેશ ને આ એક્સ વાય ડેશ ઈ જ વધ્યા. એટલે 2xy ડેશ માઇનસ 2y છેદમાં x માઇનસ વાય નો વર્ગ. હવે આ જે કિંમત મળી ને ઈ જ મહત્વની છે. ચાલો હવે y ડબલ ડેશ 0 એટલે અહીંયા x ને સ્થાને 0 y ડેશ માઇનસ 2y છેદમાં માઇનસ વાય નો વર્ગ. ટૂંકમાં 0 માઇનસ વાય. છેદ ઉડે ને દીકરાઓ, આ 0 થઈ ગયું એટલે માઇનસ 2 ના છેદમાં વાય વધે. y ડબલ ડેશ 0 પણ અહીંયા કાળજી લેવી પડે. એ આપણે મૂળ રકમમાં લેવું પડે. શેમાં દીકરાઓ? મૂળ રકમમાં. x બરાબર 0 લઈએ એટલે y is equal to a e raised to 10 inverse infinitive મળે. infinitive એટલે અનંત એટલે પાઈ બાય 2 મળે. a e raised to પાઈ બાય 2 કારણ કે 10 ઇનવર્સ ઇન્ફિનિટિવ. ઇન્ફિનિટિવ એટલે કોણ? તો કે 10 પાઈ બાય 2 હોય તો ઇન્ફિનિટિવ થાય. એટલે માઇનસ 2 અપોન આ કિંમત આપણે અહીંયા મૂકશું y ને સ્થાને. a e raised to પાઈ બાય 2 તો સાદું રૂપ દઈ દો માઇનસ 2 અપોન a ઇન્ટુ e raised to માઇનસ પાઈ બાય 2. ચાલો આનો સ્ક્રીનશોટ લઈ લ્યો દીકરાઓ ફટાફટ.